Welcome to Text Today news channel on YouTube. Friends, usually Text Today માં અમે ટેક્સ ને લગતી ઇન્ફોર્મેશન આપની સાથે શેર કરતા હોઈએ છીએ ગુજરાતીમાં અને સરળ ભાષામાં. પરંતુ ક્યારેક અમે સમથિંગ અધર ધેન ટેક્સ અમારા ટોક શો લઈને આવતા હોય છે. આજે સન્ડે ટોક શોમાં આપણી સાથે જોડાયેલા છે એક જાણીતા યંગ અને ડાયનેમિક ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ અને કંપની સેક્રેટરી ફ્રોમ અમદાવાદ, મિસ્ટર અંકિત શાહ. અંકિતભાઈ, વેલકમ ટુ ટેક્સ ટુડે ન્યૂઝ ચેનલ ઓન બિહાફ ઓફ ઓલ અવર વ્યુઅર્સ. થેન્ક યુ. આજે આપણી સાથે હોસ્ટ તરીકે આ વિડીયોમાં સેવા આપશે આપણા સૌના જાણીતા ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ સીએ દિવેશભાઈ સોઢા પોરબંદરથી. દિવેશભાઈ, ઓન બિહાફ ઓફ ઓલ ધ વ્યુઅર્સ વી વેલકમ યુ. થેન્ક યુ. સૌ પ્રથમ આપણે અંકિતભાઈ શાહ જે આપણી સાથે આજે ખાસ એક વિશેષજ્ઞ તરીકે જોડાયેલા છે તેમનું ઇન્ટ્રોડક્શન હું આપવાનો પ્રયાસ કરીશ. કદાચ એમનું ઇન્ટ્રોડક્શન હું આપવા જાઉં ને તો ઇટ ઇઝ અ વેરી લેન્ધી ઇન્ટ્રોડક્શન બીકોઝ એમના અચીવમેન્ટ્સ આ યંગ એજ એટલા બધા છે કે કદાચ હું તમારો ઘણો સમય એમાં લેવા તમારો સમય ઘણો લેવાય છે, પણ હું બ્રીફમાં એમનું ઇન્ટ્રોડક્શન આપવા પ્રયાસ કરીશ. બોર્ન એટ ચેન્નઈ, અંકિતભાઈ શાહ હેઝ ડન his chartered accountancy education and training at Surat, but practicing at Ahmedabad presently. He has been giving lectures in various media platforms. મિત્રો, અમને ઘણા બધા મીડિયા પ્લેટફોર્મ્સ ઉપર લેક્ચર્સ આપેલા છે ઇન્ટરનેશનલ મેટર્સ ઉપર. તેઓ ક્વોલિફાઈડ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ અને ક્વોલિફાઈડ કંપની સેક્રેટરી છે અને એમનું મેઇન કામ મેનેજમેન્ટ કન્સલ્ટન્સીનું છે. તેઓ યુનિવર્સિટી ઓફ કેમ્બ્રિજ, GNLU ગુજરાત નેશનલ લો યુનિવર્સિટી, ઓસ્ટ્રેલિયન સ્કિલ ક્વોલિફિકેશન ઓથોરિટી, IIM અમદાવાદ જેવી જાણીતી સંસ્થાઓ સાથે એઝ એન એકેડેમિશિયન જોડાયેલા છે. તેઓનું વર્ક પ્રોફાઇલ એવું છે કે તેઓએ વિદેશની જે લગતી નીતિઓ છે તેની સાથે અવારનવાર પાર પાડવાનું આવતું હોય છે. તો આપણે લકી છીએ ઓન ટેક્સ ટુડે કે આજે આપણી સાથે આવા વિદ્વાન વિશેષજ્ઞ આપણી સાથે જોડાયેલા છે. મિત્રો, સાથે આજે જે હોસ્ટની સેવા આપી રહ્યા છે દિવ્યેશભાઈ સોઢા, એમનું ઇન્ટ્રોડક્શન ટેક્સ ટુડેના વ્યુઅર્સને દેવું જરા પણ જરૂરી નથી. તેઓ અમારા ટેક્સ ટુડેના ઇઝ વન ઓફ ધ કોર મેમ્બર્સ ઓફ અવર ટેક્સ ટુડે ટીમ. Without wasting any of the time of my viewers and my guests, I would request Divyesh Bhai to take over as a host and request Ankit Bhai to guide our viewers. Thank you very much. Thank you Bhavya Bhai, and once again thank you Ankit Bhai કે અમારી એક રિક્વેસ્ટ ઉપર તમે રિક્વેસ્ટ એક્સેપ્ટ કરી અને આજનો અત્યારની સિચ્યુએશનમાં જે હોટ ટોપિક કહી શકાય રશિયા અને યુક્રેનની વોર એના પર તમારા જે એક્સપર્ટ ઓપિનિયન છે તે આપવા માટે અમારી સાથે જોડાઈ ગયા છો. એટલે આપણે તમારો ઇન્ટ્રોડક્શન ભવ્યભાઈ ખૂબ જ બ્રીફ આપ્યો, પણ એટલું હું કહી દઈશ બધા વ્યુઅર્સને કે જે એક્સપર્ટ ઓપિનિયન આપણને અંકિતભાઈ પાસેથી આ મેટર પર મળશે એ લગભગ બીજા કોઈ ચેનલ પર આપણે નહીં મેળવી શકીએ. સો વી શેલ સ્ટાર્ટ નાઉ. અંકિતભાઈ, આ મેટર પર સૌથી પહેલા તો આપણે વ્યુઅર્સને એ વસ્તુ જણાવવા માંગીએ છીએ કે આ યુદ્ધ થયું, ખરેખર આપણે જોઈએ તો યુદ્ધ છે એ જનરલી કોઈ પણ કન્ટ્રી અવોઇડ કરતી હોય છે અને વાટાઘાટો કરી અને મેટર છે એ સુલટાવવાનો પ્રયત્ન કરતી હોય છે, પણ આ સિચ્યુએશન યુદ્ધમાં કન્વર્ટ થઈ તો એવી શું હિસ્ટ્રી છે, આની પાછળનું શું રીઝન છે કે આ રશિયાએ વોર કરવાનું પસંદ કર્યું? So thank you for the kind introduction. જે તમારો ક્વેશ્ચન છે આપણે સીધા એના પર જઈએ. સો આની પાછળની હિસ્ટ્રી એ છે, યુક્રેન વોઝ અ પાર્ટ ઓફ ધ erstwhile USSR, જે સોવિયત રશિયા આપણે જેને જાણતા હતા. સો એઝ અ પાર્ટ ઓફ USSR it was trying to get membership, એને મેમ્બરશિપ જોઈ રહી હતી નાટો અલાયન્સની, જે નોર્થ એટલાન્ટિક ટ્રીટી ઓર્ગેનાઇઝેશન છે, which is a security alliance. યુનાઇટેડ સ્ટેટ્સ અને વેસ્ટર્ન કન્ટ્રીઝ ના આધિપત્યમાં જે આ ઓર્ગેનાઇઝેશન બન્યું છે ફોર સિક્યોરિટી ઓફ ધ યુરોપિયન કન્ટ્રીઝ, ઇટ વોઝ અગેન્સ્ટ ધ સોવિયત યુનિયન, રાઈટ? અને એમાં યુક્રેન વોઝ રિસન્ટલી ટ્રાઇંગ ટુ ટેક મેમ્બરશિપ ઓફ દેટ, રાઈટ? એન્ડ બિંગ અ પાર્ટ ઓફ erstwhile Soviet Union, Soviet Union ના જૂના ભાગ તરીકે Russia looks at it as a threat, as a direct threat to its borders. So if you look at the map, તમે એનું મેપ જો રશિયાનો અને યુરોપનો, તો તમને ખબર પડે કે યુક્રેનની બોર્ડર્સ ડિરેક્ટલી ટચ વિથ ધી રશિયન બોર્ડર્સ. હવે નાટોની મેમ્બરશિપ યુક્રેનને મળે તો આનાથી ડાયરેક્ટ થ્રેટ રશિયાને થાય, કેમ કે એના અમુક આર્ટિકલ્સ જે છે નાટો ટ્રીટીના એ પ્રમાણે કોઈ બી પ્રકારની થ્રેટ જો નાટો મેમ્બર્સને અનુભવાય તો તરત જ આખું અલાયન્સ એક્ટિવેટ થઈ જાય and they are supposed to give military confrontation to the enemy, right? So Russia looks at it કે એના બેકયાર્ડમાં
NATO ત્યાં સુધી પહોંચી ગયું, directly to the border. So looking at that threat, Russia looks at it as a big threat, and એટલે જ being a part of the erstwhile USSR, it thought કે યુક્રેનને સીધું કરવું જોઈએ. So that was what the thought process was. અને 2014માં ક્રિમિયા ઓલરેડી રશિયાએ ટેક ઓવર કર્યું હતું આ જ ફોર્મેટ અને આ જ પ્રોસેસથી, રાઈટ? સો અને ઓલરેડી રશિયા પાસે સપોર્ટ હતો બેલારુસનો, વિચ ઇઝ નોર્ધર્ન ટુ ધ યુક્રેન. યુક્રેનની એકદમ જ ઉપર આવે એ કન્ટ્રી, રાઈટ? અને નીચે ક્રિમિયાનો ભાગ. સો ક્રિમિયા ઓલરેડી રશિયા પાસે હતું. બેલારુસ જે નોર્થમાં છે એની સાથે જોઈન્ટ એક્સરસાઇઝના બહાને ઓલરેડી મિલિટરી ત્યાં પહોંચી ગયેલી હતી. ઇફ યુ લુક એટ ધી ફેબ્રુઆરી મંથ સ્ટાર્ટિંગથી, રાઈટ? તો જોઈન્ટ એક્સરસાઇઝ નામે ઓલરેડી ઘેરી લીધું હતું યુક્રેનને. સો ધીસ વોઝ અ લોંગ ટર્મ પ્લાન વિચ વોઝ હેપનિંગ. એવું નહીં કે અચાનક થઈ ગયું છે કે યુક્રેન ઉપર હુમલો થઈ ગયો, રાઈટ? અને યુક્રેનનો જે અત્યારે જે લીડર છે ઝેલેન્સ્કી, એને નાટોની મેમ્બરશિપ જોઈ રહી હતી. દેર વોઝ નો સિગ્નલ, નાટો કન્ટ્રીઝની કોઈ એવી સિગ્નલ નહોતી કે એમને મેમ્બરશિપ મળત. પણ આ જે હરકતો એમણે કરી એનાથી રશિયા છંછેડાયું, and that was the last straw, so they went for it. And this was, ક્રિમિયાની પહેલા બી મોલ્ડોવા કરીને એરિયા હતો જેના પર બી રશિયાએ આ જ રીતે આધિપત્ય સ્થાપિત કર્યું હતું. સો પીસમિલ તમે જો લાસ્ટ 20 yearsનું, સો ધીસ ઇઝ ધ વે રશિયા મૂવ્સ અહેડ. અને સિમ્બોલિઝમ તો તમને ઘણા ટાઈમથી જોવાઈ જ રહી હતી કે એ લોકો પુતિનના સ્ટેટમેન્ટ્સ છે that they are looking back to build back the USSR which they lost. એટલે એક ફિલોસોફિકલ થોટ પ્રોસેસ તો હતો જ કે ફરીથી આપણે USSR સ્થાપિત કરવું છે, રાઈટ? રિસેન્ટ તમે ઇવેન્ટ્સ જોઈ લો તો આઈસ હોકીમાં રશિયન પ્લેયર્સ USSR ની સિમ્બોલ સાથે ઉતર્યા હતા. બીજિંગ ઓલિમ્પિક્સ હમણાં તમે જોઈ લો, ઉદ્ઘાટન થયું, એમાં પુટિન was sleeping when the Ukraine team was entering, અને એ ફોટોઝ ઘણા વાયરલ થયા. સો આ પ્રકારનું સિમ્બોલિઝમ તો ઘણા ટાઈમથી ચાલી રહ્યું હતું. બિસાઇડ્સ ધેટ, એક તો તમે ફોર્સ સેન્ડ કરીને તમે ટેક ઓવર કરો. બીજો ગોલ એમનો એ હતો કે કોલેટરલ ડેમેજમાં સિટીઝન્સ, ઇનોસન્ટ સિવિલિયન્સને ડેમેજ ન થાય. અને ત્રીજું ઓબ્જેક્ટિવ હતું કે નાટો કન્ટ્રીઝ અને વેસ્ટ ઇન્ટરફિયર ન કરે, વિચ વોઝ ઓબ્વિયસ કેમ કે મેમ્બરશિપ હતી ને યુક્રેન પાસે નેટોની. તો એ પેલા જે પ્રોવિઝન્સ એક્ટિવેટ થતા જ નથી કે નાટો કન્ટ્રીઝે મિલિટરી એક્ટિવેટ કરવી પડે યુક્રેનની હેલ્પ માટે. સો આ બધા સર્કમસ્ટાન્સીસ ભેગા થયા. એન્ડ નાટો ઓલરેડી વોઝ વીક. અફઘાનિસ્તાનમાંથી જે રીતે એ લોકો એક્ઝિટ થયા નાટો કન્ટ્રીઝ, એ જે પ્રકારનું તાલિબાને ટેક ઓવર કરી લીધું, લાઈક વોક ઓવર કાઇન્ડ ઓફ અ થિંગ, રેડ કાર્પેટ વેલકમ. તો એ જોતા નાટો વોઝ ઓલરેડી વીક, રાઈટ? સમવેર ફ્રાન્સના પરસેપ્શનમાં બી એવું હતું કે US ઇઝ ટ્રાઇંગ ટુ ચીટ ધેમ ડિસ્પાઇટ બીંગ ઇન નાટો. સો નાટો એલીઝ જે 20 વર્ષથી અફઘાનિસ્તાનમાં વોર ઓન ટેરર કરી રહી હતી, એ લોકોને બી એવું થયું કે એ લોકોને બી ઉલ્લુ બનાવવામાં આવ્યા છે US દ્વારા, જે રીતનું એક્ઝિટ થયું. તો નાટો વોઝ ઓલરેડી વીક એન્ડ પુટિન વોઝ એક્ઝેક્ટલી લુકિંગ ફોર ધીસ કાઇન્ડ ઓફ એન ઓપોર્ચ્યુનિટી, રાઈટ? અને આ ઇન્ડિકેશન તો ઓલરેડી મળી જ ગયું હતું. બિસાઇડ્સ, if you look at the gas supply, તો યુરોપનો મેજોરિટી ગેસ સપ્લાય કરંટ અને ફ્યુચર જે નોર્થ સ્ટ્રીમ ગેસ પાઇપલાઇન છે જે રશિયાથી જર્મની ઓલરેડી બની ચૂકી છે, ખાલી ગ્રીન સિગ્નલ ફોર સ્ટાર્ટિંગ વોઝ પેન્ડિંગ, રાઈટ? તો આ ગેસ સપ્લાયની મોટી ડિપેન્ડન્સી યુરોપની રશિયા ઉપર છે, રાઈટ? તો આ બધા ઇન્ફ્લુએન્સિંગ ફેક્ટર્સ છે. ઇવન ઇન ટર્મ્સ ઓફ આર્કટિક જે હવે ત્યાં બરફ ઓગળવાની તૈયારીમાં છે, વિચ ઇઝ ગોઈંગ ટુ બી અ વેરી બિગ એસેટ ફોર રશિયાઝ ઇકોનોમી. જેમ જેમ એ બરફ પીગળશે એમ જેટલા બી રિસોર્સિસ અંડર ધ સી છે, એન્ડ બિસાઇડ્સ ધેટ ધી એગ્રેરિયન ઇકોનોમી ફરીથી કિક સ્ટાર્ટ થઈ શકે રશિયાની, લુકિંગ એટ ધેટ, એન્ડ ધી નેવિગેશન કંટ્રોલ વિચ રશિયા વિલ હેવ. સો આર્કટિક સી, આર્કટિક એરિયા એન્ડ ધી બ્લેક સી, ધીઝ આર ધ ટુ બેકયાર્ડ્સ જે રશિયા જોઈ રહ્યું છે કે એનું પોતાનો એરિયા છે, પોતાના કંટ્રોલમાં હોવો જોઈએ, રાઈટ? તો ધીઝ વર ધી એમ્સ ધેટ દે વર લુકિંગ ફોર. તો એ લોકોએ બેલારુસમાં ઓલરેડી જે લુકાશેન્કો છે બેલારુસનો લીડર, ઇઝ ઓલરેડી અ પ્રો પુતિન પ્રો રશિયા લીડર, રાઈટ? તો એને ઓલરેડી લૂપમાં લઈ લીધો, એની સાથે જોઈન્ટ એક્સરસાઇઝીસ ચાલુ કરી દીધી. એક્સરસાઇઝ સ્ટાર્ટ થઈ ત્યારથી જ ક્લિયર થઈ ગયું હતું કે અહીંથી હવે રશિયન સેના પાછી જવાની નથી કંઈ કર્યા વગર. ધેટ વોઝ વેરી ક્લિયર, રાઈટ?
અને Russia has a good stake in terms of economically positioning itself, અને લાસ્ટ 6 months થી જ યુએસ ડોલર થી દૂર જવાનું ચાલુ કરી દીધું હતું, યુએસ ડોલર અને યુરોસ થી, કેમ કે એને સમજ પડી રહી હતી કે આ હરકત કરવા પછી તરત જ સેન્ક્શન લાગવાના છે, રાઈટ? તો એવરીથિંગ વોઝ ઇન પ્લાન એન્ડ ઇન પ્લેસ, રાઈટ? તો એવું નથી કે કંઈ અચાનક જ થઈ ગયું, રાઈટ? સો ઓકે અંકિતભાઈ, એટલે જે તમે બેઝિક વાત કરી કે એક તો જીઓગ્રાફિકલ જે ઇસ્યુ હતા એને લીધે, એ સિવાય યુક્રેનમાં એવા કોઈ રિસોર્સિસ કે એવા કોઈ એડવાન્ટેજીસ કે જો એ રશિયાથી દૂર જાય તો રશિયાને નુકસાન કરી શકે અથવા બીજી કન્ટ્રીઝને બેનિફિટ કરી શકે? So Ukraine has a lot of resources, including deposits of uranium, which is an important raw material for nuclear power, right? અને યુક્રેને પોતાનો જે ન્યુક્લિયર એમ્બિશન હતો એ વર્ષો પહેલા બંધ કરી દીધો હતો, when it signed the non proliferation treaty. અને તમને યાદ હશે, when India did the nuclear test, તો યુક્રેને ઇન્ડિયા વિરુદ્ધ વોટ પણ કર્યું હતું, and also supported the sanctions against India. So એક કોઈ પણ કન્ટ્રીનો ન્યુક્લિયર પાવર ઇઝ અ બિગ ડિટરન્સ જે તમને વોરથી બચાવે, અને that deterrence Ukraine had dumped long back, રાઈટ? તો કેમ કે એનું એમ એ હતું કે મને નેટોની મેમ્બરશિપ સમય જતા મળવાની છે, સો આઈ વુડ નોટ રિક્વાયર ધીસ કાઇન્ડ ઓફ અ ડિટરન્સ, વિચ જે કેલ્ક્યુલેશન ઊંધું પડ્યું જે આપણે જોઈ શકીએ છીએ. સો યુક્રેનના મેઇન 2 એરિયાઝ હતા, ડોનેટ્સ્ક અને લુહાન્સ્ક. ધીઝ વર 2 એરિયાઝ જે ઓલરેડી પ્રો રશિયન રેબલ્સના કંટ્રોલમાં હતા જ ઘણા ટાઈમથી, રાઈટ? તો એ તો those areas were very easy, which Putin not just took over અને ડિક્લેર બી કરી દીધા that these are independent countries, જે આપણે જોયું લાસ્ટ વીક. So these two were already under the control of pro-Russian rebels, right? And the main area was what મારું જે reading છે, what Putin was looking for, Putin ને જે જોઈ રહ્યો હતો, that area is called Kharkiv, જ્યાંથી મેજોરિટી ઇન્ડિયન સ્ટુડન્ટ્સ બી પાછા આવ્યા છે. It's an education hub also. તો ખાર્કિવનો જો એરિયા છે, ત્યાંના જે લોકો છે, they are totally anti-Russia people. They don't like Russians. અને જે બે એરિયા લુહાન્સ્ક અને ડોનેટ્સ જે પ્રો રશિયા એરિયાઝ છે, એની સાથે લડવામાં ખાર્કિવના પબ્લિક વોઝ ધ મેજર પાર્ટ. તો મારું એવું રીડિંગ છે કે પુટિન વોઝ લુકિંગ ફોર કે ખાર્કિવનો એરિયા એના કંટ્રોલમાં આવી જાય. બટ જેમ વોર આગળ વધ્યો અને ઝેલેન્સ્કીએ નિર્ણય લીધો કે ના, વી આર ગોઈંગ ટુ ગીવ અ ફાઇટ, એના પછી આ વધી ગયું. અને દેન યુ સી કે કીવ સુધી, જે કેપિટલ છે યુક્રેનની, ત્યાં સુધી બોમ્બિંગ અને એ બધું સ્ટાર્ટ થઈ ગયું. નાઉ ઇટ ઇઝ ગોઈંગ ટુ બી અ ફૂલ બ્લોન વોર, કેમ બીકોઝ ઝેલેન્સ્કી ઇઝ નોટ રેડી ટુ સરેન્ડર. એને સરેન્ડર નથી કરવું, હી વોન્ટ્સ ટુ ગીવ અ ફાઇટ. સો એક વ્યક્તિના નિર્ણયથી વોટ વી આર સીઈંગ કે આખી કન્ટ્રીની દશા ખરાબ થવાની છે. સો બેઝિકલી એટલે તમારું માનવું એવું છે કે ઝેલેન્સ્કીએ સરેન્ડર કરી દેવું જોઈએ? ઝેલેન્સ્કીએ જ્યારે આ એક્શન સ્ટાર્ટ થઈ, જ્યારે બેલારુસથી આર્મી એન્ટર થવાની સ્ટાર્ટ થઈ, નીચે ક્રિમિયાથી એન્ટર થવાની સ્ટાર્ટ થઈ, રાઈટ, ત્યારે જ એણે નેગોશિએશન સ્ટાર્ટ કરી દેવું જોઈતું હતું પુટિનની સાથે. અત્યારે બી ભૂલ થઈ રહી છે કે હી ઇઝ આસ્કિંગ ફોર આર્મ્સ ફ્રોમ ધ વેસ્ટ, અને વેસ્ટ વાળા નેશન્સ એમને ટોટલી ઉલ્લુ બનાવી રહ્યા છે. મારું જે રીડિંગ છે એ પ્રમાણે ખાલી આર્મ્સ મોકલીને, રાઈટ? જો એને સાચે જ જો કોઈ સપોર્ટ જોઈતો હોય તો હી શુડ બી આસ્કિંગ બૂટ્સ ઓન ગ્રાઉન્ડ. એને આર્મી મંગાવી જોઈએ. અને જો પેલા લોકો સાચે જ ઇફ દે આર ડિસન્ટ પીપલ એન્ડ ટ્રસ્ટવર્ધી, તો એ લોકોએ બી બૂટ્સ ઓન ગ્રાઉન્ડ મોકલવા જોઈએ. હી સ્ટીલ આસ્કિંગ ઓનલી આર્મ્સ એન્ડ મની. એટલે હી ઇઝ ગોઈંગ ટુ ટેક ધ કન્ટ્રી ટુ અ કમ્પ્લીટ ડિસ્ટ્રક્શન. ઓબ્વિયસલી એ તો આપણે જાણીએ છીએ કે કોઈ પણ વોર છે એનું એન્ડ રિઝલ્ટ છે એ તો કન્ટ્રીને ઘણા વર્ષો પાછળ લઈ જ જાય છે અને એના પીપલને પણ મોટા ભાગે નુકસાની કરે છે. તો સર, આમાં તમને શું લાગે છે કે આ સિચ્યુએશન છે આ થર્ડ વર્લ્ડ વોરમાં કન્વર્ટ થઈ શકે? આઈ ડોન્ટ લુક ઇટ એટ કે થર્ડ વર્લ્ડ વોર થશે, બીકોઝ યુક્રેનને અડીને જે નેક્સ્ટ ઇમિડિયેટ કન્ટ્રી છે, વિચ ઇઝ પોલેન્ડ. પોલેન્ડ ઇઝ અ નેટો કન્ટ્રી. મને નથી લાગતું કે રશિયા પોલેન્ડને છેડશે, બીકોઝ if anything happens in Poland, even a single missile goes from Ukraine by mistake, Russian missile, towards Poland,
તો નાટો કન્ટ્રીઝના પેલા આર્ટિકલ્સ ને પ્રોવિઝન્સ એક્ટિવેટ થઈ જશે, જેનાથી નાટોએ પછી મિલિટરી ઉતારવી પડશે. તો આઈ ડોન્ટ થિંક ધીસ વિલ સ્પ્રેડ એઝ અ વર્લ્ડ વોર કાઇન્ડ ઓફ થિંગ. બટ ઇફ યુ લુક એટ ધ ટાઈમિંગ, જે ટાઈમિંગ સિલેક્ટ કર્યું છે પુતિને, ઇટ વોઝ વેરી વેલ થોટ ઓફ, કેમ કે ફેબ્રુઆરી મહિનો યુનાઇટેડ નેશન સિક્યોરિટી કાઉન્સિલના પ્રેસિડેન્ટ તરીકે રશિયાને મળ્યો હતો. સો વેરી કેલ્ક્યુલેટેડ મૂવ કે ફેબ્રુઆરીમાં જ કરવું છે. અને જે રિઝોલ્યુશન પાસ થયા યુનાઇટેડ નેશન્સમાં એ તરત જ એમણે વીટો કરી દીધા. ઇન્ડિયા એબસ્ટેન્ડ ફ્રોમ વોટિંગ, જે તમે જોઈ શકો છો. અને બિસાઇડ્સ ધેટ પુતિને રાહ જોઈ કે બીજિંગ ઓલિમ્પિક્સ પૂરી થાય, જે 20 તારીખે પૂરી થઈ, રાઈટ? તો ચાઇનાનો જે સપોર્ટ, એક્સચેન્જ સપોર્ટ લીધો હશે, વોટ આઈ સી કે જ્યારે ચાઇના બી તાઇવાન ઉપર કંઈ કરવા જાય ત્યારે રશિયાનો સપોર્ટ મળશે. તો આ જે સાંઠગાંઠ જે નક્કી થઈ હશે બંને વચ્ચે, એ પ્રમાણે ઓલિમ્પિક્સ પતવા દીધું પુટિને. 20 તારીખે પત્યું અને ધેન હી સ્ટાર્ટેડ ઓલ ધીસ. અને 28 તારીખે એટલે કે કાલે યુનાઇટેડ નેશન સિક્યોરિટી કાઉન્સિલની પ્રેસિડેન્સી રશિયાની પૂરી થશે. તો જે કંઈ સિરિયસ સ્ટેપ્સ લેવાશે આવતા મહિને લેવાશે યુનાઇટેડ નેશન્સમાં, ત્યાં સુધી તો રશિયા નહીં લેવા દે. સો વોટ જે અત્યારે દેખાઈ રહ્યું છે એ પ્રમાણે આજનો અને કાલનો દિવસ બહુ જ ક્રિટિકલ છે, બીકોઝ હી વિલ બી લુકિંગ ફોર અ કમ્પ્લીટ સરેન્ડર નાવ. એટલે ફૂલ અટેક થશે કીવ ઉપર. સો ધીસ ઇઝ વોટ વી આર લુકિંગ એટ. અને 20 તારીખ જે ઇમ્પોર્ટન્ટ, નોટ જસ્ટ બીજિંગ ઓલિમ્પિક્સ પત્યું, 20 તારીખે બેલારુસ સાથે જે જોઈન્ટ મિલિટરી એક્સરસાઇઝ ડિક્લેર થઈ હતી રશિયાની, એનો પણ આખરી દિવસ હતો. તો આખરી દિવસે જ્યારે ડિક્લેર થયું કે આ એક્સરસાઇઝ હવે અમે લંબાવવાના છીએ, એટલે ત્યારે નક્કી જ થઈ ગયું હતું કે હવે અટેક થશે. ઓકે, સો વેરી વેલ પ્રી પ્લાન. અને આમ તો આપણે પુતિનને જાણીએ છીએ કે એક સરમુખ હથિયાર જેવા છે. હવે તો એનું નામ એટલું બધું કાનમાં ગુંજે છે, કોઈ પુનિત બોલે તો પણ પુતિન જ સંભળાય છે. અચ્છા સર, આ જે વોર છે એની તમને વર્લ્ડ ઇકોનોમી પર અને ખાસ કરીને ઇન્ડિયન ઇકોનોમી પર એના પર શું ઇફેક્ટ દેખાય છે? સો બાઇડને જે ડિક્લેર કર્યા છે સેન્કશન્સ, એમાં યુએસ ડોલર, યુરો એટલે યુરોપના નેશન્સ આવી ગયા, પાઉન્ડ્સ અને યેન, આ 4 કરન્સી ડિક્લેર કરી છે જેના ટ્રાન્ઝેક્શન્સની ઉપર સેન્કશન્સ લેવામાં આવશે રશિયાની ઉપર. એટલે આમાં એકદમ ક્લિયર જોવાઈ રહ્યું છે કે યુઆનને નથી કવર કર્યું. યુઆન મીન્સ ધ ચાઇનીઝ ઇકોનોમી. સો ઇટ ઇઝ વેરી ક્લિયર કે રશિયા હવે ચાઇનાના સપોર્ટ પર જ ચાલશે, કેમ કે બાકી બધા જ એવેન્યુઝ ક્લોઝ કરી નાખવામાં આવશે. નેક્સ્ટ મંથ જેમ યુનાઇટેડ નેશન્સની સિક્યોરિટી કાઉન્સિલ બેસશે, દેર વિલ બી અ ન્યૂ પ્રેસિડેન્ટ ઇન ધ યુનાઇટેડ નેશન સિક્યોરિટી કાઉન્સિલ, રેઝોલ્યુશન્સ પાસ થશે, બની શકે સેન્કશન્સ તો યુરોપિયન કન્ટ્રીઝ તો લગાડશે જ. સો બેઝડ ઓન ધેટ પાઉન્ડ, યુરો, યુએસ ડોલર અને યેન, દેટ ઇઝ જાપાન, આ બધી કન્ટ્રીઝના ટ્રાન્ઝેક્શન્સ ઉપર હેવી સેન્કશન્સ લાગશે રશિયાને. એટલે નાઉ ઇટ વિલ બી ડિપેન્ડન્ટ ઓન ઇન્ડિયન રૂપીઝ, ચાઇનીઝ યુઆન and some indirect supplies from Pakistan as well, which is why we see કે ઇમરાન ખાન બી એ જ સમયે ત્યાં પહોંચી ગયા, because એની મદદ લાગશે જે ઇનડાયરેક્ટ સપ્લાઈઝ થર્ડ કન્ટ્રીઝથી પાકિસ્તાન અને પાકિસ્તાનથી મોસ્કો, એવી રીતે સપ્લાઈઝ સેન્કશન્સ લાગી ગયા પછી જે રશિયન પોપ્યુલેશનને સપોર્ટની જરૂર પડશે, એમાં ઇન્ડિયન રૂપીઝ, પાકિસ્તાન રૂપીઝ એન્ડ ચાઇનીઝ યુઆન એનો ઘણો મોટો રોલ રહેશે. ઓકે, સો એક રીતે ઇન્ડિયન ઇકોનોમી માટે આ બેનિફિશિયલ વસ્તુ થઈ શકે. It is beneficial. In fact, જ્યાં સુધી હું જોઈ રહ્યો છું, Indian government must have started the planning on how to do transactions with Russia. તો એનું mechanism બી અત્યારે ગોઠવાઈ રહ્યું હશે. So that is what it is. And even તમે યુનાઇટેડ નેશન્સમાં બી જોયું કે જેવું રેઝોલ્યુશન પાસ થયું, ઇન્ડિયા ચાઇના બંને એબસ્ટેન કર્યું વોટિંગથી. They didn't vote in favor of Russia nor in favor of the Western countries, right? તો આ સપોર્ટ તો ક્લિયર દેખાઈ રહ્યો છે કે ઇન્ડિયા, ચાઇના એન્ડ યુએઈ ત્રણેય એબસ્ટેન કર્યું વોટિંગમાં. સો યુએઈ ઇઝ ઓલ્સો ગોઈંગ ટુ સપોર્ટ રશિયા. અચ્છા સર, મોદી સરકાર છે, ઇનફેક્ટ નરેન્દ્ર મોદી છે, એ વર્લ્ડમાં એક પાવરફુલ લીડર તરીકે અત્યારે છાપ ધરાવે છે. તો આ વોરને શાંત કરવામાં એનો કઈ રોલ કે મોદી ડિપ્લોમેસી એ કઈ ઇફેક્ટ કરી શકે ખરી? સો મારું રીડિંગ છે એ પ્રમાણે જ્યારે લાસ્ટ યર ઇન્ડિયા રશિયા સમિટ થઈ ઇન્ડિયામાં,
એ જ વખતે પુટિને મોદીજીને બ્રીફ કરી દીધા હશે કે હી ઇઝ ગોઈંગ ટુ ટેક સમ સ્ટેપ્સ, એની હિન્ટ તો આપી જ દીધી હશે, રાઈટ. નાવ હવે તમે યુક્રેનને જોવો તો એનું લાસ્ટ જે ઇતિહાસ રહ્યું છે 20-30 વર્ષનું, એમાં એ જોવામાં આવ્યું છે કે ઇટ્સ ઓલવેઝ બીન એન્ટી ઇન્ડિયા. એ હંમેશા ઇન્ડિયાની વિરુદ્ધ જ રહ્યું છે યુક્રેન, રાઈટ. ઇવન ઇન ટર્મ્સ ઓફ એવા રેઝોલ્યુશન્સ જે પાસ થાય લાઈક મેમ્બરશિપ ઓફ ન્યુક્લિયર સપ્લાયર્સ ગ્રુપ, ત્યાં બી એ ન્યુટ્રલ બનીને બેસી રહે, વેર યુરેનિયમ સપ્લાયની જરૂર હોય છે. ન્યુક્લિયર સપ્લાયર્સ ગ્રુપમાં મેમ્બરશિપની ઇન્ડિયાને જરૂર છે, તો ત્યાં પણ એ આપણે જોઈ શકીએ છીએ કે સપોર્ટમાં કંઈ ખાસ યુક્રેન આવતું નથી ભારતને. પણ ઘણા બધા સ્ટુડન્ટ્સ જોઈ શકાય છે જે મેડિસિનની ભણતર માટે ત્યાં યુક્રેન જતા હોય છે, બીકોઝ ધ ફીઝ ઇઝ વેરી ચીપ. યુક્રેન અધરવાઇઝ I don't think કે મોદીજી would be doing much for Ukraine over here. બટ ડિપ્લોમસીમાં સપોર્ટ ઇન ધ સેન્સ ઝેલેન્સ્કી અને પુતિન બંને સાથે જો ડાયરેક્ટ ટચમાં કોઈ લીડર રહ્યું હોય તો એ મોદીજી સિવાય બીજું કોઈ નથી એટ ધીસ પોઈન્ટ ઇન ટાઈમ. લાસ્ટ 2 દિવસમાં બંનેના ડાયરેક્ટ કોલ લીધા હોય તો દેટ ઇઝ ઓનલી મોદીજી રાઈટ નાઉ એટ ધીસ પોઈન્ટ ઇન ટાઈમ. સો સર્ટનલી મોદીજીએ થોડું ઘણું ઇન્ફ્લુઅન્સ તો એક્ઝર્ટ કર્યું જ છે કે એટલીસ્ટ સિવિલિયન્સ અને ફોરેન નેશનલ્સ ઇન્ક્લુડિંગ ઇન્ડિયન સિટીઝન્સ જે યુક્રેનમાં છે એ લોકોને કંઈ ડેમેજ ના થાય ઇન ધીસ એન્ટાયર ઇવેન્ટ, એટલું તો ગેરંટીઝ લીધી જ હશે. યસ એક્ઝેક્ટલી. અને એ તો આપણે જોઈએ જ છીએ કે આટલા સ્ટુડન્ટ્સને પાછા લઈ આવ્યા છે ઇન્ડિયા અને પ્રોસેસ ચાલુ જ છે. સો વિધાઉટ ડેમેજ એ લોકોને કોઈ પણ જાતની હેરાનગતિ ત્યાં નથી થઈ. તો વી કેન સી કે એક સારું એચિવમેન્ટ કહી શકાય ઇન્ડિયા માટે. અચ્છા સર, મારા તરફથી લાસ્ટ ક્વેશ્ચન કે આ વોર કેટલી લાંબી ચાલી શકે, શું લાગે છે તમને? સો ઝેલેન્સ્કીએ જે આ નિર્ણય લીધો છે કે વી આર ગોઈંગ ટુ ગીવ અ ફાઇટ. નાવ હવે આની અંદર જ્યારે નેટો કન્ટ્રીઝ કોઈ બૂટ્સ ઓન ગ્રાઉન્ડનો સપોર્ટ નથી આપવાની તો કોઈ કેસ જ બનતો નથી કે યુક્રેન કેન વિન ઓવર રશિયા. It's a total illusion that you can still fight for your country or something like that. અને મીડિયામાં આપણે જોઈ શકાય છે કે એ વ્યક્તિને હીરો બનાવવામાં આવી રહ્યો છે. નાવ યુ નીડ ટુ નો કે પહેલા તો તમે એ ભૂલ કરી કે રાઈટ ટાઈમે નેગોશિએટ ના કર્યું પુટિન સાથે, અને તમે વેસ્ટ સાથે નેટોની મેમ્બરશિપની જે ફાલતુ જે તમને મળી પણ નથી મેમ્બરશિપ અને મળવાની હતી પણ નહીં, રાઈટ. તો આ એક વ્યક્તિના રોંગ ડિસિઝન્સ ઉપર કન્ટ્રીના જે આ બેહાલ થયા છે. એન્ડ બિસાઇડ્સ દેટ અત્યારે તમે એટ ધ સ્ટાર્ટ ઓફ ધ ટાઈમ તમારી પાસે આ ઓપ્શન હતું કે તમે ખાર્કિવ પુતિનને આપી દેત, સીધા એની પાસે જઈને નેગોશિએટ કરી લેત, સમથિંગ કુડ હાવ હેપન્ડ. પણ હવે તમે બધી જ સિટીઝ એક પછી એક યુ આર અલાઉિંગ હિમ ટુ ડિસ્ટ્રોય. કીવ જે કેપિટલ છે તમારું, એના બ્રિજીસ તમે તોડી નાખ્યા. યુ બેઝિકલી બ્રોટ ડાઉન યોર કન્ટ્રી, નેરોડ ડાઉન ટુ સો લિટલ, એન્ડ નાઉ યુ આર ફેસિંગ ધ થ્રેટ દેટ યુ આર ફેસિંગ. અને હવે તમે મિલિટરી યુનિફોર્મ પહેરી લો, એન્ડ that heroism which you are showing in media, I mean country of this size, તમે આટલી નાની સાઇઝના કન્ટ્રી થઈને તમે સ્યુસાઇડનો ડિસિઝન લીધો છે. આઈ ડોન્ટ નો કે એને કોઈ એડવાઇઝર્સ બી નહીં મળ્યું હોય એ વ્યક્તિને કે ધીસ ઇઝ નોટ અ ફાઇટ વિચ યુ કેન વિન. તો તમને ક્યારે એક્ઝિટ લેવું, ક્યારે યુ હેવ ટુ ગો ડાઉન, એના ડિસિઝન્સ બી એક લીડરે લેવા પડે. You are leader for your country, right? You are not a standalone leader. તો તમે આ રીતના ડિસિઝન લઈને જે કર્યું છે એ પ્રમાણે આઈ થિંક પુતિન વિલ ગો ફોર લુકિંગ એટ અ regime change નો મતલબ છે કે ઝેલેન્સ્કી વિલ હેવ ટુ ગો, એની ધરપકડ કરીને લઈ બી જઈ શકે એન્ડ પોસિબલી કોલેટરલ ડેમેજમાં મરી પણ શકે એ વ્યક્તિ. બટ બિસાઇડ્સ ધેટ, લુકિંગ એટ ધ ફ્યુચર, જ્યાં સુધી હું જોઈ રહ્યો છું વેસ્ટ અને ઈસ્ટ યુક્રેનમાં ભાગલા પડી શકે કન્ટ્રીના. ઓકે, સો બેઝિકલી એક નાનું કન્ટ્રી છે અને એક એગ્રેશન અને ઇમોશનમાં આવીને જે પ્રેસિડેન્ટના ડિસિઝન છે એને લીધે આજે આખું કન્ટ્રી છે એના રિઝલ્ટ ભોગવી રહ્યું છે. સો ઇટ્સ નોટ અ ગુડ ડિસિઝન વી કેન સે. યસ. થેન્ક યુ અંકિતભાઈ. આ જે ઇસ્યુ હતા
ભવ્યભાઈ ને કોઈ ક્વેશ્ચન છે, સો ઓવર ટુ યુ ભવ્યભાઈ. અંકિતભાઈ, તમારું જે આ આજનું જે વર્ઝન હતું એ જોઈને આપણે ઘણા બધા રીડર્સના મનમાં અમુક ક્વેશ્ચન છે. આઈ વુડ લાઈક ટુ શોર્ટલી ટેક ઇટ. એક ખાસ ક્વેશ્ચન બધાનો એ આવે છે કે બેઝિકલી ઘણા લોકો એવું માને છે કે નાટોની મેમ્બરશિપ યુક્રેનને અમુક ફ્યુચર ડેટ એલોટ કરવામાં આવી છે. ધેટ્સ વાય દે વેર અંડર અ કોન્ફિડન્સ કે આપણને નાટો પ્રોટેક્ટ કરશે. ઇઝ ઇટ અ રાઈટ વે ઓફ થિંકિંગ? અમારી જે ઇન્ફોર્મેશન છે સાચી છે? No, this is just simple lip service. અને આ કન્ટ્રીને ટોટલી બકરો બનાવવામાં આવ્યો છે. ઇટ્સ ક્લિયરલી વિઝિબલ. They were never ever going to give NATO membership to Ukraine. એ પોસિબલ જ નહોતું. એન્ડ ઇવન ઇફ મેમ્બરશિપ મળત તો બી આ જ એક્શન આવવાની હતી રશિયાથી. પણ કદાચ આ એક્શન આવે તો પછી જ્યારે નેશન ઇઝ અ નાટો મેમ્બર તો એનું પ્રોટેક્શન કે એના માટે એને હેલ્પ કરવા માટે નાટો ના 30 કન્ટ્રીઝ બાઉન્ડ ન બને? મેમ્બરશિપ આવી ગઈ હોત તો નાટો કન્ટ્રીઝ વુડ હેવ હેલ્પ, બટ એ લોકોનું કોઈ ઇન્ટેન્શન હતું જ નહીં મેમ્બરશિપ આપવાનું. This is all his personal illusion that this guy was having in his head કે મને immediate membership મળી જશે. It is not that easy. તમારે US, which is a separate continent altogether, is a major ally and the leader of that NATO, and Europe is a separate consolidation of European Union, જેમાં again UK had a Brexit, very recent Brexit, right? So NATO already break થઈ ચૂક્યું છે in principle after the Afghanistan exit further. જે કોન્ફિડન્સ બિલ્ડઅપ એક મિલિટરી લેડ ગ્રુપમાં હોય એ ઓલરેડી તૂટી ચૂક્યો હતો અફઘાનિસ્તાનના એક્ઝિટ પછી. ઓકે અંકિતભાઈ, બીજો પ્રશ્ન વિચાર આવે છે કે જેમ આપણે કીધું કે યુક્રેનની ઇકોનોમી યુક્રેનને ખૂબ નાનો નેશન બનાવી દીધો એમના પ્રેસિડેન્ટના આ ચોઇસથી યુદ્ધ કરવાના. પણ જ્યાં સુધી મારું પણ જેટલું નોલેજ હતું લિમિટેડ એ મુજબ રશિયા માટે પણ ઇટ્સ નોટ અ ઇઝી થિંગ, બીકોઝ રશિયાની ઇકોનોમી કોઈ પહેલાની જેમ બ્લોસમ થતી ઇકોનોમી નથી. ટ્રુ. સો રશિયાની ઇકોનોમીને હંમેશા સેન્ક્શન્સની અંદર રાખવામાં આવ્યું છે. લેટ મી ગીવ યુ અ બેકગ્રાઉન્ડ. સો US ડોલર જે છે વિચ ઇઝ રિઝર્વ્ડ કરન્સી સ્ટેટસ ઇન ધ વર્લ્ડ, because of this US dollar, America is having this rich life which it is having, the Americans. કેમ કે US ડોલરની રિઝર્વ કરન્સી તરીકે જે આર્ટિફિશિયલ ડિમાન્ડ પ્રોપ અપ થઈ છે વર્લ્ડ વાઇડ કે તમારે કોઈ બી ટ્રાન્ઝેક્શન કરવું હોય તો પહેલા તમારે US ડોલર કમાવવું પડે કોઈ બી ખર્ચો કરવા માટે, કોઈ બી દેશે, રાઈટ? તો એક આખી આર્ટિફિશિયલ ડિમાન્ડ જે US ડોલરની ક્રિએટ કરવામાં આવી છે વિચ મેક્સ અમેરિકા રિચ. હવે આ US ડોલરના રિઝર્વ કરન્સી સ્ટેટસને ચેલેન્જ કરવા માટે 3 કન્ટ્રીઝ છે. વન ઇઝ ઇન્ડિયા, સેકન્ડ ઇઝ ઈરાન એન્ડ થર્ડ વન ઇઝ રશિયા. તો યુએસની આ ગોઠવણી છે કે ઈરાન અને રશિયાને હંમેશા સેન્ક્શન્સની અંદર રાખવામાં આવે. આનાથી બેનિફિટ શું થાય? ઈરાન એન્ડ રશિયા becomes completely depend on the Chinese Communist Party. અત્યારે બી તમે બાઇડને જે સેન્ક્શન્સ ડિક્લેર કર્યા એમાં જોયું કે યુઆન નથી મેન્શન કર્યું, યુરો, પાઉન્ડ, યેન અને ડોલર. he did not mention Chinese yuan. એટલે ક્લિયર આ ગોઠવણ છે કે રશિયા will remain dependent on China, રાઈટ? એટલે આ યુએસની ગોઠવણ છે. હવે ઈરાન અને રશિયા હંમેશા જો સેન્ક્શન્સની અંદર રહે તો જ યુએસ ડોલર રિઝર્વ કરન્સી સ્ટેટસ રહી શકે લાંબા સમયગાળા માટે, અને તો જ અમેરિકન્સ જે આ રિચ લાઈફ એન્જોય કરે છે તે કરી શકે, રાઈટ? એટલે રશિયાને તો એકદમ ક્લિયર છે કે એની જિંદગી આખી આ સેન્ક્શન્સમાં જ જવાની છે. તો why won't it go rogue? That is the question. Why shouldn't it do what it has done? And sir, what about India? જે આપણે કીધું કે ઇન્ડિયા પણ રિઝર્વ સ્ટેટસ ચેલેન્જ કરે છે. Why they are not? Yeah, please. So India will have to grow to that economic level where it can challenge the US dollar. અત્યારે જે ગવર્મેન્ટે માઇનર સ્ટેપ્સ બી લીધા છે, મારી ગણતરી છે એ પ્રમાણે it must have rang the alarm bells in the Washington. જે માઇનર સ્ટેપ્સ બે હમણાં આપણે જોયા, એક બેનિંગ ઓફ ક્રિપ્ટોકરન્સી ઓફ પ્રાઇવેટ પ્લેયર્સ and second India coming up with its own cryptocurrency, government led cryptocurrency, right? And besides the UPI transactions je RuPay wala che, Nepal has accepted it, Singapore has accepted it, UAE is the next one which is taking forward the Indian RuPay UPI transactions. So India is challenging in a minor way, and signals jai raya che Washington ne, which is you can clearly see they will be alert about this. Thank you, sir. Thank you, Divesh. Over to you.
ઓકે, થેન્ક યુ ભવ્યભાઈ, થેન્ક યુ અંકિતભાઈ. જે હું ટૂંકમાં કહી શકું કે આ ઇસ્યુ ઉપર ખાસ કરીને જે બેકગ્રાઉન્ડ આખું છે, આની હિસ્ટ્રી, કે બધા જાણે છે કે વોર તો થઈ ગઈ, પણ એની પાછળનું શું રીઝન હોઈ શકે કે જે બધાને કદાચ ક્લિયર નહોતું. ન્યૂઝ ચેનલમાં તો અમે સાંભળતા જોઈએ, છતાં પણ એટલી ક્લેરિટી નથી આવતી કે જે એકદમ લ્યુસિડ મેનરમાં તમે ક્લેરિટી આપી દીધી. એના બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ટેક્સ ટુડે નેટવર્ક, એના વ્યુઅર્સ અને બધા મેમ્બર્સ તરફથી વી આર હાર્ટલી થેન્કફુલ ટુ યુ. થેન્ક યુ અંકિતભાઈ, અને ભવિષ્યમાં પણ આવી કોઈ પણ મેટર માટે અમે તમારો લાભ લેતા લેશું. Sure. થેન્ક યુ વેરી મચ અંકિતભાઈ, અને થેન્ક યુ વિવર્સ. Thank અને you. વી આર અગેન સોરી, જે ટેકનિકલ ડિફોલ્ટ ના લીધે અમારે આ લિંક ચેન્જ કરવી પડી. વી આર એક્સ્ટ્રીમલી સોરી. અને એમાંની લિંક તરત નવી મૂકશું જેથી રેકોર્ડેડ વિડીયો આપણા તમામ વ્યુઅર્સ જોઈ શકે. ફ્રેન્ડ્સ, જો તમે હજી અમારી ટેક્સ ટુડે ન્યૂઝ ચેનલ ઓન યુટ્યુબ સબસ્ક્રાઇબ ન કરી તો વી રિક્વેસ્ટ કે પ્લીઝ આ ચેનલ સબસ્ક્રાઇબ કરો. અને વી અગેન થેન્ક ઓલ ધ વ્યુઅર્સ કે જેમને આ પ્રકારના ટોપિકમાં પણ સપોર્ટ કરી અને અમારું માર્ગદર્શન અને અમારા વિડીયો જોતા હોય છે. થેન્ક યુ વેરી મચ.